SY BSc હોમ સાયન્સ સેમેસ્ટર 3 એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન વુમન પેપર નંબર 1 યુનિટ 4 પ્રોજેક્ટ પ્રપોઝલ. એમાં આગળ જોઈએ આપણે અસરદારક પ્રોજેક્ટ પ્રસ્તાવ લખવા માટેની ટિપ્સ. સાબિત વ્યૂહરચનાનો ઉપયોગ તમારી પ્રોજેક્ટ દરખાસ્તને વધુ અસરકારક બનાવવામાં સહાય કરી શકે છે. શ્રેષ્ઠ પરિણામો માટે તમારી પોતાની પ્રોજેક્ટ દરખાસ્તો લખતી વખતે નીચેની ટિપ્સનો વિચાર કરવો જોઈએ. તમારા પ્રેક્ષકો માટે લખો. તમારા પ્રેક્ષકોને ધ્યાનમાં રાખો અને શબ્દો, સ્વર અને વિગતોનો ઉપયોગ કરો જે તેમની સાથે ગુંજારશે. કંપનીની વેબસાઇટ અને સોશિયલ મીડિયા પ્રોફાઇલ પરના પ્રારંભિક સંશોધન તમને ઉપયોગમાં લેવાની શ્રેષ્ઠ ભાષા અને સમાવિષ્ટ કરવા માટેની સામગ્રી શીખવામાં મદદ કરશે. સમજાવટ રાખો. પ્રોજેક્ટ દરખાસ્તનું લક્ષ્ય તેના પ્રાપ્તકર્તાઓને કેટલીક રીતે કાર્ય કરવા સમજાવવું છે, તેથી સમજાવવું તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ક્રિયાને પ્રોત્સાહિત કરવા હિસ્ટોરિક ડેટા, મોજણી પરિણામો, બજાર આગાહીઓ, પ્રશંસાપત્રો અને કેસ અધ્યયન સહિત સમજાવનારા સાધનોનો ઉપયોગ કરો. તમારા પોતાના અનુભવ અને લાયકાતોને પ્રકાશિત કરવાથી આત્મવિશ્વાસ પણ વધે છે. પ્રોજેક્ટને પ્રાપ્તકર્તા સાથે કનેક્ટ કરો. કોઈ પ્રોજેક્ટ કોઈ સારા વિચાર જેવો લાગે છે, પરંતુ જો તે પ્રાપ્ત કરનારને તે શા માટે મહત્વનું છે તે સમજી શકાતું નથી, તો તે મંજૂરી અથવા ભંડોળ પૂરું પાડશે નહીં. તમારી સફળતાની શક્યતા વધારવા માટે તમારા પ્રાપ્તકર્તાના લક્ષણો અને પ્રોજેક્ટ વચ્ચેનું જોડાણ સ્પષ્ટ કરો. તે સરળ રાખો. એક સરળ પ્રસ્તાવ વાંચવા અને સમજવા માટે સરળ છે. તમારી દરખાસ્તને સ્પષ્ટ કરવા માટે સરળતાથી સમજી શકાય તેવી શરતો, સરળ વાક્યો અને અનુસરવા માટેનું સરળ બંધારણનો ઉપયોગ કરો. સંમેલનનું પાલન કરો. તમારી પ્રસ્તાવના બંધારણથી તેને ઊભું કરવામાં સહાય માટે સર્જનાત્મક બનવાનું લલચાવી શકે છે. જો કે નીચેની પરંપરા તમારા વાચકને મૂંઝવણમાં લેવાની અને આવશ્યક માહિતીને ભૂલી જવાની શક્યતા ઘટાડે છે. જો તમને સેટ ફોર્મેટ આપવામાં આવે છે, તો તમે ખાતરી કરો કે સખત રીતે અનુસરો છો. સંદેશા વ્યવહારના 4 પ્રકારો. પ્રોજેક્ટ દરખાસ્તના પ્રકાર. જુદી જુદી પ્રોજેક્ટ દરખાસ્તોમાં જુદા જુદા ધ્યેયો હોય છે અને તેથી તે અલગ આવશ્યકતાઓ હોય છે. આ તમે લખવાની સંભાવના સૌથી સામાન્ય પ્રકારના પ્રોજેક્ટ દરખાસ્તો છે. વિનંતી. દરખાસ્ત માટેની વિનંતીનો જવાબ આપવા મોકલ્યો છે. તમારે સંપૂર્ણ સંશોધન કરવું જોઈએ અને ખૂબ જ સમજાવટથી લખવું જોઈએ, કારણ કે તમારી પ્રોજેક્ટ દરખાસ્ત અન્ય લોકો સાથે સ્પર્ધામાં હશે. તમારા દરખાસ્ત માટે વિનંતીમાં દર્શાવેલ કડક બંધારણનું પાલન કરવાની પણ જરૂર પડી શકે છે. બિન આયોજિત. RFP વિના મોકલેલ. જ્યારે તમે અન્ય લોકો સાથે હરીફાઈમાં ન હો, તો પણ તમારે તમારા પ્રાપ્તકર્તાને કાર્યવાહી કરવા માટે ખાતરી આપવા માટે ખૂબ સમજાવટ હોવી જોઈએ, કેમ કે તેઓએ તમારો પ્રસ્તાવ માગ્યો નથી. અનૌપચારિક ક્લાયન્ટ વિનંતીના જવાબમાં મોકલો. કોઈ દરખાસ્ત માટેની વિનંતી ન હોવાથી તમારો પ્રસ્તાવ તમારા પસંદીદા ફોર્મેટને અનુસરી શકે છે. નવીનીકરણ. હાલની ક્લાયન્ટને તમારી સેવાઓ નવીનીકરણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મોકલવો પાછલા પરિણામ પર ભાર મૂકે છે અને ક્લાયન્ટને કાર્ય કરવા સમજાવવા માટે ભવિષ્યના ફાયદાઓની આગાહી કરે છે. ચાલુ રાખવું. રોકાણકારોને યાદ કરવા મોકલો કે પ્રોજેક્ટ ચાલુ છે અને પ્રગતિ અપડેટ્સ પ્રદાન કરવા માટે આ દરખાસ્તમાં માહિતીને સમજાવવાને બદલે વાતચીત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પૂરક. રોકાણકારોને યાદ કરવા મોકલો કે પ્રોજેક્ટ ચાલુ છે અને વધારાના સંશોધન માટે પૂછો. રોકાણકારોને વધુ આપવા પ્રોત્સાહિત કરવા તે સમજાવટભર્યું હોવું જોઈએ. પ્રથમ 3 દરખાસ્તો ખાસ કરીને સૌથી લાંબી હોય છે, કારણ કે તે નવા પ્રોજેક્ટ્સ સાથે કામ કરે છે. જેમ કે અંતિમ 3 પ્રોજેક્ટ દરખાસ્તો સ્થાપિત પ્રોજેક્ટ્સ અને સંબંધો પર કેન્દ્રિત છે. તે સામાન્ય રીતે ટૂંકા હોઈ શકે. પ્રોજેક્ટ દરખાસ્તનું ઉદાહરણ. આ કોઈ
અનૌપચારિક પ્રોજેક્ટ દરખાસ્તનું ઉદાહરણ છે કે વેબસાઇટ ડિઝાઇન કંપની કોઈ ફેશન બુટિકને મોકલી શકે છે. આ ઉદાહરણનો ઉપયોગ તમારી પ્રોજેક્ટ દરખાસ્ત લખવા માટે કરો, જે ગ્રાહકો, રોકાણકારો અને અન્ય હિસ્સેદારોને તમારી દૃષ્ટિને ટેકો આપવા પ્રોત્સાહિત કરે છે. કાર્યકારી સારાંશ. ગુલાબ બુટિક એ બે એરિયામાં અગ્રણી મહિલા રેટ્રો એપરલ સ્ટોર છે. જો કે વેબસાઇટ વિના સ્ટોર આ ક્ષેત્રની બહાર વેચી શકશે નહીં. અમારી તાજેતરની ફોન વાર્તાલાપમાં ચર્ચા કર્યા મુજબ એવરબાઇટ ટેકનોલોજી સોલ્યુશનની ટીમને તમારા માટે એક વેબસાઇટ બનાવવાનું પસંદ કરશે, જે તમને કેલિફોર્નિયાના બાકીના ભાગ અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ તમારી પહોંચ વધારવામાં મદદ કરી શકે. આ વેબસાઇટમાં સ્થાનિક દુકાનદારોને સગવડ પૂરી પાડવા અને ફેશનેબલ મહિલાઓના વિશાળ પ્રેક્ષકોને જોડવા માટે આંતરરાષ્ટ્રીય ચલણ અને અન્ય સુવિધાઓ સાથે સરળતાથી અપડેટ કરી શકાય તેવું શોપિંગ કાર્ટ છે. અમને આશા છે કે આ વેબસાઇટ આવતા 2 વર્ષમાં તમારું વેચાણ 500% વધારવામાં મદદ કરશે. પ્રોજેક્ટ પૃષ્ઠભૂમિ. એવરબ્રાઇટ ટેકનોલોજી સોલ્યુશન એ સિલિકોન વેલીમાં સ્થિત એક વેબસાઇટ ડિઝાઇન ફર્મ છે. અમારા રિટેલરો, ખાસ કરીને ફેશન સ્પેસમાં રિટેલરો સાથે કામ કરવાનો લાંબો ઇતિહાસ છે. અમે આ ગ્રાહકોને ડિજિટલ વિશ્વમાં સંક્રમણ કરવામાં મદદ કરવા અને એક્સેસિબલ અને વિધેયાત્મક વેબસાઇટ સાથે તેની સફળતાના વિકાસ માટે ઉત્સાહી છીએ. અમારું માનવું છે કે વેબસાઇટ એ તમારી હાલની વ્યાવસાયિક પદ્ધતિઓને બદલવાને બદલે તેને પૂરક બનાવવી જોઈએ. અમને લાગે છે કે આ ફિલોસોફી અમને અમારા રેટ્રો પ્રભાવિત સ્ટોર માટે એક ઉત્તમ ફિટ બનાવે છે. ઉકેલ અને અભિગમ. અમે એક સરળ, હાજી, સ્ટાઇલિસ્ટ વેબસાઇટ બનાવવાની યોજના બનાવી છે, જે હાલમાં રોઝ બુટિક બ્રાન્ડને બંધબેસશે. તે તમારા વર્તમાન અને વધતા ગ્રાહક આધાર માટે વપરાશકર્તા મૈત્રીપૂર્ણ હશે અને સામગ્રી મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા સરળતાથી અપડેટ કરી શકાય તે સુનિશ્ચિત કરવા માટે કે તે હંમેશા વર્તમાન સ્ટોક અને પ્રવૃત્તિઓને પ્રતિબિંબિત કરે છે. આ લોકો તમારા વ્યવસાયને વધુ સ્પર્ધાત્મક બનાવવામાં મદદ કરશે, કારણ કે લોકોને વધુને વધુ શોપિંગ ઓનલાઈન કરવા માટે ઉકેલો શોધે છે. વેબસાઇટમાં નીચેના ઘટકો હશે: સ્ટોરના ઇતિહાસ અને દર્શનને વિગતવાર અમારા વિશેનું એક પૃષ્ઠ, એક સ્ટોર ઓનલાઈન સ્ટોર જે દુકાનદારોને તેમના ઘરની સુવિધાથી તમારા ઉત્પાદનોની શોધ અને ખરીદી કરી શકે છે, સ્વચાલિત ચલણ રૂપાંતર અને શિપિંગ કેલ્ક્યુલેટર વિશ્વમાં ક્યાંય પણ ખરીદીને સરળ બનાવે છે. સ્ટોર ઓનલાઈન સ્ટોર મુખ્ય ક્રેડિટ કાર્ડ અને ડિજિટલ્સમાંથી ચૂકવણી સ્વીકારશે. એક બ્લોગ કે જે તમે તમારા ગ્રાહક વાંચકોને રોકવા માટે નવા વસ્ત્રોની આગમન અને સામાન્ય વાર્તાઓ વિશેની પોસ્ટ સાથે કોઈપણ સમયે અપડેટ કરી શકો છો, જેમ કે મોસમી સ્ટાઇલ ટિપ્સ અને રેટ્રો સ્ટાઇલ આઇકન્સ વિશેની માહિતી. સ્ટોર સરનામું, ટેલિફોન અને સંપર્ક ફોર્મ, જેનું બ્રાઉઝર્સ તમને ઈમેલ દ્વારા ઈમેલ કરવા માટે પૂર્ણ કરી શકે છે. તે સાથેનું સંપર્ક પૃષ્ઠ. ડિલિવરી પછીના 3 મહિના માટે અમે ઓનગોઈંગ શુલ્ક સપોર્ટ પ્રદાન કરીશું. તે સમય પછી અમે નાની ફી માટે કોઈપણ સમસ્યાનો આનંદથી ઉકેલીશું. અમારી અપેક્ષા છે કે તમારા પ્રસ્તાવને સ્વીકાર્યા પછી 3 મહિના પછી તમારી વેબસાઇટ જીવંત રહે તે સમય પછી તમે પ્રોજેક્ટની સંપૂર્ણ માલિકી લેશો. નાણાકીય. અમે આ વેબસાઇટ બનાવવા માટે $5,000 ચાર્જ કરીશું. આ ખર્ચમાં નીચેનાનો સમાવેશ થાય છે: અમારા સર્વર પર હોસ્ટિંગ સ્પેસ, www.misthingclothing.com ડોમેનનો 2 વર્ષ નોંધણી, અનુગામી 2 વર્ષમાં એવરી 20 નવીનીકરણ ફી લાગુ પડે છે. કુલ વેબસાઇટ ડિઝાઇન અને બનાવટ, મોબાઈલ ડેટલેટનું ચૂકવણીનું એકીકરણ, ડિલિવરીના 3 મહિના પછી મુશ્કેલી નિવારણ. આમ, ડિલિવરીના 3 મહિના પછી મુશ્કેલી નિવારણ અને સહાય. વેબસાઇટ બનાવવા માટે ઓવરબાઇટ ટેકનોલોજી સોલ્યુશને નીચેના દસ્તાવેજો જોડ્યા છે:
વેબસાઇટ પર કાર્યરત એવરબાઇટ ટેકનોલોજી સોલ્યુશન કર્મચારીઓના સંપર્કની સૂચિ, વેબસાઇટ માટે સાઇટ નકશો, અન્ય રિટેલરોના પ્રશંસાપત્રોનું પૃષ્ઠ કે જેણે તેની સેવાઓનો ઉપયોગ કર્યો છે. આમ આ ચેપ્ટરની અંદર પ્રોજેક્ટ પ્રપોઝલ કઈ રીતે લખવી તેની વિગતવાર માહિતી છે. હવે પછી એપ્લિકેશન ફોર્મ અને વાયેબલ પ્રોજેક્ટ પ્રપોઝલ કઈ રીતે થાય છે તે આપણે જોઈ શકશું.